મોર્નિંગ. આજે આપણે સ્ટાન્ડર્ડ 9 ઇંગ્લિશમાં પોયમ નંબર 1 ધ રિવર આનો અભ્યાસ કરીએ છીએ. ધ રિવર પહેલા હું વાંચું છું. ફર્સ્ટ સ્ટાન્જા. The river, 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 little river, bright you sparkle on your way over the yellow pebbles dancing through the flowers and foliage glancing like a child at play. It is a first stanza. કોઈ પણ કવિતા હોય છે અને એનો પહેલો જે ફકરો હોય છે એને અંગ્રેજીમાં સ્ટાન્જા કહેવાય. અને અંગ્રેજીમાં શું કહીએ છીએ આપણે? સ્ટાન્જા. તો હવે આપણને પૂછ્યું છે, બરોબર સમજો, આ નદીના ચાર પ્રકારો એમાં બતાવ્યા છે. રિવર, રિવર, લિટલ રિવર, નદી, નદી, નાની નદી. બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે. શબ્દો છે આપણા માટે. સ્પાર્કલ એટલે શાઇનિંગ, ચમકાવ. એટલે નદીને કહે છે કે રિવર, રિવર, લિટલ રિવર, નાની નદી. બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે. જ્યારે પણ તારા રસ્તામાંથી પસાર થાય છે દરેક વસ્તુને ચમકતી બનાવે છે. નાની નદી યાદ રાખજો. રિવર, રિવર, લિટલ રિવર. Over the yellow pebbles dancing. તું નાના લીસા ખરબચડા પથ્થરો પરથી પસાર થાય છે, નાચતી કૂદતી. બીજો શબ્દ આવ્યો છે પેબલ્સ. પેબલ્સ નો અર્થ થાય છે સ્મોલ સ્ટોન્સ, નાના ગોળ પથ્થરો. આપણે ક્યાંય નદી કિનારે ગયા હોય તો એવા પથ્થરો જોયા હશે જે નાના હોય છે, ગોળ હોય છે, લીસા હોય છે અને આમ સૂરજના પ્રકાશમાં રાખીએ તો ચમકતા હોય છે. તો નદીને થર્ડ લાઈનમાં કહે છે ઓવર ધ યેલો પેબલ્સ ડાન્સિંગ. ઓવર ધ યેલો પેબલ ડાન્સિંગ થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિએજ ડાન્સિંગ. થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિએજ. ફોલિએજ એટલે પ્લાન્ટ લીવ્સ, છોડના પાંદડા. ફોલિએજ ફૂલો, ઝાડના છોડના પાંદડાઓને પોતાની સાથે લેતા તો આગળ વધતી રહે છે. લાઈક અ ચાઇલ્ડ એટ પ્લે, જાણે કે નાનું બાળક રમતું. યાદ રાખો. ઇન ધ ફર્સ્ટ સ્ટાન્જા ધ રિવર ઇઝ લિટલ. નદી નાની છે અને એને કોની સાથે સરખાવવામાં આવી છે? બાળકની રમત સાથે. લાઈક અ ચાઇલ્ડ એટ પ્લે. હવે આમાંથી આપણને રાઇમિંગ પેર પૂછાય છે. તો રાઇમિંગ પેર છે આમાં ડાન્સિંગ એન્ડ ગ્લાન્સિંગ. ડાન્સિંગ એન્ડ ગ્લાન્સિંગ. રાઇમિંગ પેર એટલે એક જે વસ્તુ. ફરીથી. રિવર, રિવર, લિટલ રિવર, bright you sparkle on your way over the yellow pebbles dancing through the flowers and foliage glancing like a child at play. It's a first time. નદી નાની છે, બધાને ચમકીને જ્યારે નદી આવે છે ત્યારે બધું ચમકેલું હોય છે. પથ્થરો ઉપર કૂદતી નદી આગળ વધે છે, પોતાની સાથે ફ્લાવર્સ અને ફૂલોને લઈ જાય છે અને એની સરખામણી બાળક સાથે કરે છે. સેકન્ડ સ્ટાન્જા. રિવર, રિવર, સ્વેલિંગ રિવર. હવે નદી સહેજ મોટી થાય છે. સ્વેલિંગ, આમ સ્વેલનો અર્થ થાય છે સૂજી જવું. અહીંયા આપણે સ્વેલિંગનો અર્થ કર્યો છે મોટું થતું. નદી હવે પાણી વધારે ભરાયું છે, મોટી થઈ છે. ઓન યુ રફ, થ્રુ રફ એન્ડ સ્મૂથ. ઓન યુ રશ, થ્રુ રફ એન્ડ સ્મૂથ. હવે ધીમી પણ જાય છે અને ફાસ્ટ પણ જાય છે. નદીનો જેવો પ્રવાહ
louder, faster, growling, leaping. આવી રીતે જાય છે લાઉડર મોટા અવાજ સાથે, ફાસ્ટર એકદમ ઝડપથી, બ્રાઉલિંગ કૂદકા મારતું, શબ્દ આપ્યો છે બ્રાઉલિંગ ધસ મસ્તી, અને લીપિંગ કૂદકા મારતું. નદી હવે સેજ વધી છે, પાણીનું વધ્યું છે. લાઉડર, ફાસ્ટર, ગ્રાઉલિંગ, લીપિંગ. ઓવર રોક્સ ખડકો ઉપર થઈને, બાય રોઝ બેંક નદી કિનારે ધસમસતી, સ્વીપિંગ બધું સાફ કરતી, સ્વીપિંગ એટલે સાફ કરતી, બધું સાફ કરતી. લાઈક ઇમ્પિટિયસ યુથ, જાણે કે એક જુસ્સાવાળું યુથ એટલે યુવાન હોય, એક જુસ્સાવાળો યુથ યુવાન આગળ વધી રહ્યો હોય એવી રીતે નદી વધી રહી છે. river river swelling river, on you rush through rough and smooth, louder, faster, brawling, leaping, over rocks by rose bank, sweeping like impetuous youth. હવે rhyming words, leaping, sweeping. Rhyming word, leaping, sweeping. Third stanza. River, river, brimming river, broad and deep and still at a time, seeming still yet still in motion, tending onward to the ocean, just like mortal crime. River, river, brimming river. હવે નદી કેવી છે? સંપૂર્ણ ભરાઈ જાય છે, બ્રીમિંગ રિવર છે. યાદ રાખજો, ફર્સ્ટ સ્ટાન્જામાં લિટર, બીજા સ્ટાન્જામાં સ્વેલિંગ, ત્રીજા સ્ટાન્જામાં બ્રીમિંગ. રિવર રિવર બ્રીમિંગ રિવર, broad and deep. broad એટલે વિશાળ, deep એટલે ઊંડી, and still as time, seeming still yet still in motion. નદી જ્યારે એવી હોય છે ત્યારે ઉપર એકદમ શાંત પાણી હોય પણ નીચે સ્ટીલ મોશન, નીચે પ્રવાહ વહેતો હોય છે. બ્રોડ એટલે પહોળું અને મોશન એટલે હલનચલન. જસ્ટ લાઈક અ મોર્ટલ ક્રાઇમ, જાણે કે મૃત્યુ જેવી કોઈ માણસ આગળ વધી રહ્યો હોય. રિવર રિવર બ્રીમિંગ રિવર, broad and deep and still as time, seeming still yet still in motion, tending onwards to the ocean. કોની તરફ જાય છે? ઓશન તરફ. સી દરિયો, દરિયા તરફ આગળ વધતી જાય છે. જસ્ટ લાઈક અ મોર્ટલ ક્રાઇમ, અને આગળ જઈને દરિયામાં સમાઈ જાય છે. જસ્ટ લાઈક અ મોર્ટલ ક્રાઇમ. હવે અહીંયા રાઇમિંગ પેર છે મોશન ઓશન. મોશન ઓશન. ટેન્ડ ની તરફ આગળ વધો. ફોર્થ સ્ટાન્જા, river river headlong river, down you dance into the sea. Sea that line had never sounded, sea that sail had never rounded like eternity. અને હવે હેડલોંગ રિવર છે, બહુ તોફાન આવ્યું છે નદી, એ પ્રકારની નદી છે. રિવર રિવર હેડલોંગ રિવર, ડાઉન યુ ડેશ ઇન્ટુ ધ સી, દસ મસ્તી દરિયા તરફ આગળ વધે છે. ઓશન અને સી, દરિયો. સી that line had never sounded, sea that sail had never rounded. આવાજ કરતી, અને હવે કોઈ એનો આકાર રહ્યો નથી. લાઈક ઇટર્નિટી. અને આ નદી એ શાશ્વત, આ જીવન જેનો કોઈ અંત નથી એવી રીતે દરિયામાં આગળ વધતી જાય છે. રિવર રિવર headlong river, sounded rounded, sounded rounded.
100 round. So, in our first poem, The River, we learned about four things. આપણે river વિશે ચાર બાબતો છે. In the first stanza, little river. In the second stanza, swelling river. In the third stanza, brimming river. And in the fourth stanza, headlong river. પહેલા સ્ટાન્જામાં રિવરને બાળકની રમત સાથે સરખાવી છે. બીજામાં જુસ્સાભેર કોઈ યુવાન સાથે સરખાવી છે. ત્રીજામાં મોર્ટલ પ્રાઇમ સાથે સરખાવી છે અને ચોથામાં ઇટર્નિટી સાથે સરખાવી છે. આ એના અગત્યના શબ્દો છે, ગ્લોસરીના શબ્દો છે જે આપણે નોટમાં આપી લખીએ છીએ. આપણે આપણી નોટમાં લખીએ અને પોયમ 2 થી 3 વાર આપણે વાંચી અને એનો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ. આપણી એક્ઝામમાં આના પ્રશ્નો 3 માર્ક્સના પૂછાય. ઓકે, ગુડ મોર્નિંગ. અને આ વિડિયો વારંવાર પહેલું પોયમ આપણે શીખીએ છીએ રિવર. થેન્ક યુ વેરી મચ.